Okay, friends, today lecture number 6. Okay, આપણે લાસ્ટ લેક્ચરની અંદર ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર આપણે લાસ્ટ લેક્ચરમાં ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝમાં ઈએમએફ સિરીઝ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ સિરીઝ આપણે સમજ્યા. એ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ સિરીઝના રિલેટેડ ક્વેશ્ચન્સ, બરાબર, હાઉ ટુ આસ્ક ધ ક્વેશ્ચન્સ, એ ક્વેશ્ચન્સ મેં તમને ડિસ્કસ કર્યા. એના રિલેટેડ એક્ઝામની અંદર પણ કદાચ આપણને ક્વેશ્ચન્સ પૂછાય તો એમાંથી તમારે ક્લિયર કરી દેવાનું. નાવ એના પછીનો આપણો ટોપિક છે નોન્સ્ટ ઇક્વેશન. નાવ ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણે જે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર E0 સેલ ઓર સેલ પોટેન્શિયલ કેલ્ક્યુલેટ કર્યો, એ સેલ પોટેન્શિયલ it is called as a standard cell potential. It means આપણે જે કેલ્ક્યુલેટ કર્યો E0 સેલ હતો. E0 સેલનો મતલબ કે જે આપણે પોટેન્શિયલના સેલ કેલ્ક્યુલેટ કરતા હતા એ મીન્સ કે જે સેલના પોટેન્શિયલ તમે કેલ્ક્યુલેટ કરતા હતા એ સેલ હતા, એ સ્ટાન્ડર્ડ સેલ હતા. સ્ટાન્ડર્ડ સેલનો મતલબ શું હતો કે એ સેલની અંદર જે સોલ્યુશન આપણે એની સાથે ઇન્વોલ્વ હતું, ધ કોન્સન્ટ્રેશન ઓફ ધેટ ઇન્વોલ્વ સોલ્યુશન ઇઝ 1 મોલર. કેટલું હતું? 1 મોલર. એન્ડ ધ પ્રેશર, ઇફ ધેર ઇઝ અ gas electrode is involved into the reactions, the pressure is equal to the 1 bar. But આવું દર વખતે ના બને. ઇટ મીન્સ કે એ જરૂરી નથી કે દર વખતે આપણું સોલ્યુશનનું કોન્સન્ટ્રેશન 1 મોલર હોય એન્ડ એનું પ્રેશર 1 બાર હોય. આવું દર વખતે પોસિબલ નથી, અથવા તો સાચું નથી. તો પછી તો કદાચ એનું કોન્સન્ટ્રેશન 1 મોલર ના હોય. ઇટ મીન્સ કે તમે જે સોલ્યુશન ઇલેક્ટ્રોડનું સોલ્યુશન જે આપણે લઈએ છીએ, જ્યારે આપણે એનો હાફ સેલ બનાવીએ, એ હાફ સેલની અંદર સોલ્યુશન આપણે જે લઈએ એ સોલ્યુશનનું કોન્સન્ટ્રેશન 1 મોલર ના હોય તો તેવા સેલને શું કહેવાય? તો ઇટ ઇઝ કોલ્ડ એઝ અ નોન સ્ટાન્ડર્ડ, અથવા તો એ સ્ટાન્ડર્ડ સેલ કહી શકાય નહીં. તો પછી સ્ટાન્ડર્ડ સેલ ના હોય તો એના પોટેન્શિયલની વેલ્યુ આપણે કેલ્ક્યુલેટ કરવી હોય તો હાઉ ટુ કેલ્ક્યુલેટ? તો જો આપણો સેલ સ્ટાન્ડર્ડ ના હોય એન્ડ એવા સેલના આપણે પોટેન્શિયલ કેલ્ક્યુલેટ કરવા હોય તો યુ હેવ ટુ યુઝ the Nernst equation. Okay, so what is a Nernst equation? How to calculate cell potential by using a Nernst equation? Discuss करिए अभी. तो Nernst gave equation showing relation between the potential of the cell and non-standard concentration of the solutions. Okay, એવા સેલના કોન્સન્ટ્રેશન માટે છે, મીન્સ કે સેલ પોટેન્શિયલ કેલ્ક્યુલેટ કરવા માટે છે કે જે સેલના કોન્સન્ટ્રેશન છે એ સ્ટાન્ડર્ડ નથી મીન્સ ઇટ ઇઝ નોટ ઇક્વલ ટુ 1 મોલર. તો એવા સોલ્યુશનના કોન્સન્ટ્રેશન એન્ડ સેલ પોટેન્શિયલ વચ્ચેનું જે રિલેશન છે ઇટ ઇઝ ફર્સ્ટ ગિવન બાય ધ નર્સ્ટ સાયન્ટિસ્ટ. નાઉ this equation can be derived on the basis of the principle of the thermodynamic ના પ્રિન્સિપલ પર આ ઇક્વેશન છે એનું ડેરિવેશન કરવામાં આવે છે. નાઉ વોટ ઇઝ ધ ઇક્વેશન? હવે યાદ રાખજો, નર્સ્ટ નામના સાયન્ટિસ્ટે હાફ સેલ માટે એન્ડ કમ્પ્લીટ સેલ માટે, બંને પ્રકારના સેલ માટે અહીં આપણને એને ઇક્વેશન આપ્યું છે. ધીસ ઇઝ ઇક્વેશન ફોર ધ હાફ સેલ, નર્સ્ટ ઇક્વેશન ફોર હાફ સેલ. ચલો, હાફ સેલ માટે એને કેવી રીતે ઇક્વેશન આપ્યું? હવે જો આપણને બુકમાં એનું ડેરિવેશન આપ્યું છે, બટ આપણે એના ડેરિવેશનની કોઈ જરૂર નથી, બીકોઝ ઓફ આપણે સીધો એનો યુઝ કરવાનો છે, રાઈટ? તો એ ઇક્વેશન કેવી રીતે કામમાં આવે છે એના માટે આપણે સીધું ઇક્વેશન જ જોવાનું છે. તો ચલો, EMN plus oblique M, this is the cell potential of half cell, is equal to E0 Mn plus oblique M. This is the standard cell potential of the half cell minus RT upon NF ln 1 upon the concentration of M. Right? Now આને આપણે ln ને જો log ની અંદર કન્વર્ટ કરી દઈએ તો log માં કન્વર્ટ કરીએ તો આપણું ફોર્મ્યુલા આવું બનશે
Emn plus oblique m is equal to E0 Mn plus oblique m minus 2.303 RT upon NF log 1 upon Mn plus 1 upon Mn plus. Now આ બધાની વેલ્યુ જો આપણે પુટ આઉટ કરી દઈએ તો શું થશે E Mn plus oblique m બરાબર E0 Mn plus oblique m minus 0.059 upon m. Now what is 0.059? It is equal to 2.303 R and T, R, T and F. આ બધાની વેલ્યુ જો આની અંદર તમે પુટ કરો એન્ડ જો તમે એનો મલ્ટીપ્લિકેશન કરશો તો આપણને 0.059 મળશે, રાઈટ. નાઉ what is R, T and F? It is given here, રાઈટ. એ આપણે ડિસ્કસ કરીએ. તો આ પ્રમાણે બધાની જો વેલ્યુ પુટ આઉટ કરશો તો તમને આની વેલ્યુ ડાયરેક્ટ આટલી મળશે. આપણે આ જ વેલ્યુનો યુઝ કરવાનો, એટલે આ બધાની વેલ્યુ તમારે મૂકવાની જરૂર પડે નહીં. તો 0.059 upon n log 1 upon mn, રાઈટ. નાઉ સપોઝ આપણે કોઈ હાફ સેલ લઈએ, કોઈ કોપરનો સેલ લો કે Zn નો સેલ લો કે Fe નો સેલ લો, કોઈ પણનો હાફ સેલ તમે લો એન્ડ એના E સેલની વેલ્યુ તમારે કેલ્ક્યુલેટ કરવી છે. તો ECU2 plus oblique Cu અહીંયા રાખજો. સ્ટાન્ડર્ડ સેલ પોટેન્શિયલ હશે તો એના ઉપર આપણે આ પ્રમાણે ઉપર 0 એન્ડ વચ્ચે આપણે આ પ્રમાણે લાઈન કરીએ છીએ. બટ નોન સ્ટાન્ડર્ડ માટે અહીં ઉપર કશું કરેલું નહીં. એ તમારે સમજી લેવાનું કે this is the cell E cell for the non standard potential. ઓકે, ચલો. સો અહીં ECU2 plus oblique Cu is equal to E0 Cu2 plus oblique Cu minus 0.059 upon 2 because of there is a 2 electron involved in the reactions. So 2 log 1 upon concentration of Cu2 plus, right. So here what is R, what is T, what is the F, right. ये બધું જ અહીં આપણને એબ્રિવિએશન આપેલા છે. Here E Mn plus oblique M is potential of a non-standard cell. E0 Mn plus oblique M standard electrode potential. R is equal to gas constant and its value equal to 8.314 in a joule unit. I રાખો joule unit ની અંદર R ની વેલ્યુ આપણે લેવાની 8.314. ટેમ્પરેચર કેટલું લેવાનું? T for temperature 298 Kelvin, F for Faraday 96500 coulomb and number of electron involved in the reactions. Suppose here n is equal to 2, so n is equal to number of electron. Now R, T and F, જો તમે R, T and F ની વેલ્યુ અહીં મૂકશો તો you will get a 0.059, right. So આ બધી વેલ્યુ તમે જો આ મૂકશો અહીંથી તો આપણને 0.059 આપણને મળશે, right. Now Mn plus is equal to the non-standard molar concentration of the ion. This is the concentration of a non-standard solution, right. So આ પ્રમાણે આ એબ્રિવિએશન એન્ડ હાફ સેલ માટે આ પ્રમાણે તમારે નટ્સનું ઇક્વેશન છે એનો યુઝ કરો. નાઉ આપણે લગભગ જે કેલ્ક્યુલેશનમાં યુઝ કરવાના થશે એ સ્ટાન્ડર્ડ સેલના E સેલ શોધવાના થશે. તો સ્ટાન્ડર્ડ સેલ મીન્સ કે કમ્પ્લીટ સેલના E સેલ શોધવાના. હવે કમ્પ્લીટ સેલ તમે જ્યારે બનાવશો એન્ડ નોન સ્ટાન્ડર્ડ હશે, સમજો બરાબર. કમ્પ્લીટ સેલ આપણે બનાવીશું એન્ડ ઇટ ઇઝ અ નોન સ્ટાન્ડર્ડ. તો નોન સ્ટાન્ડર્ડ હોય એવા કમ્પ્લીટ સેલના E સેલનું કેલ્ક્યુલેશન કરવા માટે નસ્ટ ઇક્વેશન કેવી રીતે આપણને મળશે? તો જો ધીસ ઇઝ ધ નસ્ટ ઇક્વેશન ફોર ધ કમ્પ્લીટ સેલ. હાઉ ઇટ ઇઝ? તો જો E સેલ is equal to E0 cell minus 0.059 upon n log concentration of anode upon concentration of cathode, right. Concentration of anode upon concentration of cathode. Suppose આપણે ડેનિયલ સેલ માટે નોન સ્ટાન્ડર્ડ ડેનિયલ સેલ લઈએ. ઇટ મીન્સ કે ધ concentration of Zn2 plus or Cu2 plus એના આપણે 1 મોલર ના લઈએ, 1 મોલર સિવાયનું લઈએ. તો એના માટે જો E સેલ કેલ્ક્યુલેટ કરવો હોય તો એના માટે નટ્સનું ઇક્વેશનમાં મૂકવું હોય તો કેવી રીતે મૂકી શકાય? તો આ પ્રમાણે મૂકાય. E cell is equal to E0 cell minus 0.059 upon n log एनोड पर શું છે? તો Zn. તો Zn2 plus નો કોન્સન્ટ્રેશન upon Cu2 plus નો કોન્સન્ટ્રેશન.
રાઈટ. સો આ પ્રમાણે આપણે ઈ સેલ છે એ કેલ્ક્યુલેટ કરવાનો. યાદ રાખો અહીં n શું લીધા તો નંબર ઓફ ઇલેક્ટ્રોન which involve into the reactions, it is 2, so here n is equal to 2 લેવા. નાઉ ફ્રેન્ડ્સ એ જ પ્રમાણે અહીં બીજા કેટલાક સેલ આપેલા છે એનું પણ તમે આ પ્રમાણે પ્રેઝન્ટેશન કરવું હોય આ ઇક્વેશન ની અંદર ફોર્મ્યુલા મૂકવી હોય તો કેવી રીતે થશે. તો સપોઝ જો અહીં આપણને એક ડાયરેક્ટ રિએક્શન આપી છે Zn plus twice Ag plus gives Zn2 plus twice Ag. હવે આ રિએક્શન માટે તમારે આ પ્રકારનું નર્સનું ઇક્વેશન મૂકવું છે. તો અહીં સૌથી પહેલા તો એનોડ કયો અને કેથોડ કયો તમને રિએક્શન ઉપરથી ખબર પડી જાય કે Zn સોલિડ માંથી Zn2+ બને છે તો એનું ઓક્સિડેશન થાય તો Zn is a anode and twice Ag+ માંથી Ag બને so Ag is a cathode. રાઈટ. સો અહીં આપણે એનોડ ઉપર Zn2+ ની કોન્સન્ટ્રેશન એન્ડ કેથોડ ઉપર Ag+ નું કોન્સન્ટ્રેશન આપણે મૂકીશું. બટ અહીં ધ્યાન રાખજો અહીં તમારે કમ્પલસરી બંનેના જે ઇલેક્ટ્રોન ઇન્વોલ્વ ઇન ધ રિએક્શન્સ એમાં Zn છે એ બે ઇલેક્ટ્રોન રિલીઝ કરશે બટ Ag+ it will only receive one electron. સો આપણે Ag+ ને કેટલા વડે 2 વડે મલ્ટીપ્લાય કરવું પડશે એન્ડ જે તમે એને મલ્ટીપ્લાય કર્યા છે એ તમારો જે સ્ટોઇચિયોમેટ્રિક કોન્સ્ટન્ટ છે એ સ્ટોઇચિયોમેટ્રિક કોન્સ્ટન્ટને આપણે જે કોન્સન્ટ્રેશન લખીએ છીએ એ કોન્સન્ટ્રેશનની ઘાત બનાવી એક્સપોનન્ટ ઓફ ધ કોન્સન્ટ્રેશન આપણે એને લખવું પડશે. રાઈટ. સો હિયર આ પ્રમાણે એનું ફોર્મ્યુલા થશે E cell is equal to E0 cell minus 0.059 upon 2 because of electron તો બે જ છે log Zn2+ એનોડ પર શું છે તો Zn2+ કોન્સન્ટ્રેશન અપોન Ag+ એના ઉપર કેટલા છે એની આગળ 2 છે તો Ag+ ના કોન્સન્ટ્રેશનનો સ્ક્વેર કરો. રાઈટ. સો આ ધ્યાન રાખવાનું ખાસ કે જ્યારે ઇક્વલ ઇલેક્ટ્રોન એક્સચેન્જ ના થતા હોય એન્ડ આપણે એને ઇક્વલ કરવા પડે એ વખતે તમે જે સ્ટોઇચિયોમેટ્રિક કોન્સ્ટન્ટનો યુઝ કરશો એટલે કે 2 વડે કે 3 વડે મલ્ટીપ્લાય કરશો એ વખતે અહીં કોન્સન્ટ્રેશન ઉપર તમારે એ જેટલા વડે મલ્ટીપ્લાય કર્યા હોય એનો એક્સપોનન્ટ છે તમારા કોન્સન્ટ્રેશન ઉપર તમારે કમ્પલસરી આપણે દર્શાવવું પડશે. સેમ અહીં એક ઇક્વેશન છે અહીં આપણે એવી રિએક્શન આપી છે કે twice Al plus 3Cu2 plus gives twice Al3 plus 3Cu. હવે અહીં જો અહીં twice Al છે Al plus 3 ઇલેક્ટ્રોન રિલીઝ કરે છે Cu 2 ઇલેક્ટ્રોન રિસીવ કરે છે તો અહીં તમારે બંનેને બેલેન્સ કરવા માટે Al છે એને 2 વડે એન્ડ Cu ને 3 વડે મલ્ટીપ્લાય કરવું પડશે તો ટોટલ નંબર ઓફ ઇલેક્ટ્રોન કેટલા થાય 2 * 3 = 6 ઇલેક્ટ્રોન થશે. કેટલા થશે 6 ઇલેક્ટ્રોન. તો એના માટે તમારે E સેલ ની વેલ્યુ લખવી હોય તો E સેલ બરાબર E0 સેલ minus 0.059/6 log Al3+ એના ઉપર એનો એક્સપોનન્ટ કેટલો 2 upon Cu2+ એના ઉપર 3. રાઈટ. આ પ્રમાણે તમારે ઇન્ડિકેટ કરવો પડશે. એક્ઝામ્પલ આપણે એના કેલ્ક્યુલેટ કરીશું એટલે તમને ખબર પડી જશે કેવી રીતે આનો યુઝ કરવો. રાઈટ. તો આના કેટલાક એક્ઝામ્પલ લઈ લઈએ એટલે આપણને ખબર પડશે કે હાઉ ટુ કેલ્ક્યુલેટ E સેલ. રાઈટ. Okay friends, now the example related with the Nernst equation. Nernst equation નો યુઝ કરીને આપણે E સેલ નોન સ્ટાન્ડર્ડ ઇલેક્ટ્રોકેમિકલ સેલના સેલ પોટેન્શિયલ કેલ્ક્યુલેટ કરવા હોય તો કેવી રીતે કરી શકીએ આપણે એના કેટલાક એક્ઝામ્પલ તમને આપ્યા છે. ફર્સ્ટ એક્ઝામ્પલ જુઓ. Represent the cell in which the following reaction takes place. રિએક્શન આવી આપી છે આપણને Mg solid plus twice Ag plus gives Mg2 plus twice Ag. Right. અહીં જો Ag plus છે Ag plus નું concentration it is a 0.0001 molar and Mg2 plus છે એનું concentration છે 0.130 molar. Okay. because અહીં જો અહીં બંનેનું concentration છે it is not 1 molar. So this cell is a non-standard electrochemical cell. Okay. Now friends, તમારે E cell calculate કરવો છે. E0 cell it is given 3.17.
રાઈટ. સો ફર્સ્ટ ઓફ ઓલ એનું સેલ પ્રેઝન્ટેશન આપણે કરીએ. નાઉ સેલ પ્રેઝન્ટેશનમાં સમજી લો કે અહીં એનોડ એન્ડ કેથોડ, એનોડ કયો છે, કેથોડ કયો છે. So here Mg will convert it to the Mg2 plus. So Mg electrode is act as a anode and Ag plus converted to the Ag metal. So Ag is act as a cathode. So Mg oblique Mg2 plus because of here oxidation reaction is occurred. નીચે એનું concentration aqueous and 0.0001 molar salt bridge Ag plus oblique Ag aqueous 0.130. Okay, so આ પ્રમાણે તમારે એનું સેલ રિપ્રેઝન્ટેશન કરી દેવાનું. Here n is equal to 2. There is a 2 electron involved to the reactions. Now E cell, what is E cell? તો ફોર્મ્યુલા આપણે મૂકી દો. તો E cell is equal to E0 cell minus 0.059 upon n log Mg2 plus oblique Ag plus square. Because of any cell reaction ની અંદર જો આપણે એનો સ્ટોઇચિયોમેટ્રિક કોન્સ્ટન્ટ 2 છે તો કોન્સન્ટ્રેશન ઉપર કેટલા લખવા પડશે? ઓકે, નાઉ વેલ્યુ પુટ આઉટ કરો. સો 3.17 minus 0.059 upon n, n means 2 electron, log 0.130 upon 0.0001 એના ઉપર સ્ક્વેર કરવાનો. રાઈટ. Now 3.70 minus 0.0295 log 0.130. હવે જો અહીં 0.0001 એનો સ્ક્વેર તો 0001 એટલે 10⁻⁻⁴ એનો સ્ક્વેર કરવો પડે. ચલો now 3.17 minus 0.0295 log 0.130 હતો એને જો આપણે log જોવામાં ઈઝી પડે માટે શું કરવાનું? આ ડેસિમલ છે અહીં તમારે ખસેડી દેવાનો. ઇટ મીન્સ કે 1.3 કરી દેવાનો. જો 1.3 કરો તો પાછળ શું લખવું પડશે? 10⁻⁻⁴. ઓકે, સો 1.3 into 10⁻⁻⁴ and this is 10⁻⁻8 એ ઉપર જાય તો plus 10⁻⁻8 right. Now 3.17 minus 0.0295 log 1.30 into 10⁻⁷. 8 માંથી 1 માઈનસ કરો એટલે 7. Now 3.17 minus 0.0295. So અહીં 1.3. હવે જો log કેવી રીતે જોવાનો કદાચ તમને આવડતો હશે, ના આવડતો તો તમને શોર્ટમાં સમજાવી દઉં. log માટે જો આપણે log કેલ્ક્યુલેટ કરીએ એના પહેલા તમારે એનો પોઈન્ટ કાઢવાનો, પૂર્ણાંશ કહેવાય છે. હવે પૂર્ણાંશ કેવી રીતે કાઢવાનો? તો અહીં તમારા પોઈન્ટની લેફ્ટ સાઈડે અહીંયા દેખો, આ પોઈન્ટની લેફ્ટ સાઈડે જેટલા નંબર્સ ઓફ સંખ્યા જેટલી હોય તમારી, સપોઝ અહીં 1 એટલે નંબર એક જ કહેવાય, એક જ સંખ્યા છે. અહીં 25 લખ્યા હોય તો કેટલી સંખ્યા કહેવાય? 2 કહેવાય. 125 લખી હોય તો 3 કહેવાય. 1 2 3 4 લખી હોય ડેસિમલની લેફ્ટ સાઈડે તો 4 કહેવાય. તો ડેસિમલની લેફ્ટ સાઈડે જેટલા આંકડા હોય એમાંથી એક માઈનસ કરો. એટલા માટે મેં તમને જો અહીં 1.3 એટલા માટે કરાવ્યો કે અહીં લેફ્ટ સાઈડે એક જ છે તો એકમાંથી એક માઈનસ કરો એટલે સીધો 0 થઈ જાય. એટલે આપણો જે log આવે એ 0 પોઈન્ટ કરીને સીધો એનો આન્સર લખવાનો. એટલા માટે આપણે ગમે તે અહીં વેલ્યુ આપી હોય એને આ રીતે તમારે આ સ્ટાન્ડર્ડ ફોર્મમાં કન્વર્ટ કરી દેવાની. એટલે જે આન્સર આવે 0 પોઈન્ટથી જ લખવાનો થાય. બીકોઝ ઓફ આ બાજુ લેફ્ટ સાઈડે એક જ છે તો એકમાંથી એક માઈનસ કરો એટલે શું થઈ જશે? તો 0. તો પહેલા તમારે એનો પૂર્ણાંક લખી દેવાનો 0, પછી પોઈન્ટ કરી દેવાનો, પછી log જોતી વખતે આ ડેસિમલ ભૂલી જવાનું. ભૂલ્યા પછી જો log જોતી વખતે આપણી જોડે મિનિમમ 4 નંબર હોવા જોઈએ, 4 આંકડા હોવા જોઈએ. અહીં તમારી પાસે 3 જ છે, ચોથો ના હોય તો ચોથો 0 તમારે સમજી લેવાનો. તો જો અહીં 3 હોય તો પહેલા બે જે આંકડા છે એ પહેલા આંકડાનું આપણે પાછળ જે ટેબલ આપ્યું છે જો લોગેરિધમ અને એન્ટી લોગેરિધમ, એમાં લોગેરિધમની અંદર જો પહેલા બે આંકડા એટલે 13 તો અહીં 13 નું આ કોલમ જોવાનું, પહેલા બે આંકડા માટે આ કોલમ જોવાનો, એમાં જો 13 જોવાનો, 13 પછી છે 0 તો 13 પછી 0 માટે આ કોલમ જોવાનો. અહીં 0 થી લઈને 9 સુધીના જે થર્ડ નંબરનો આંકડો છે એ આ 0 થી 9 સુધી જોવાનો. એન્ડ જો પાછળ ચોથો આંકડો હોય તો પાછળ જે ડિફરન્સ આપ્યા છે ડિફરન્સમાં જવાનું, એ ડિફરન્સ આની અંદર એડ કરી દેવાનો. ઓકે, સો અહીં આપણે 13 અને 0
જો 13 ના કોલમમાં આ ઊભું 0 જોઈ લેવાનું તો 1139 આવશે. તો અહીં તમારો log આવશે 0.1139. ચલો પછી 10⁻7 નો log કેટલો થાય? તો જે આનો એક્સપોનેન્ટ છે આગળ આવી જાય એટલે 7 અને 10 નો log કેટલો થાય? 1. એટલે 10 પર ગમે તેટલો ઘાત હોય એનો એક્સપોનેન્ટ ગમે તેટલો હોય એ એનો log. પ્લસ હોય તો પ્લસ લખવાનો, માઈનસ હોય તો માઈનસ લખવાનો. તો 10⁻7 નો log કેટલો લઈ લેવાનો? only 7. ચલો now 3.17 minus 0.0295 આ બંનેનો સરવાળો કરો તો 7.1139. then 3.17 minus આ બંનેનું મલ્ટીપ્લિકેશન કરો 0.21 માઈનસ કરશો એટલે 2.96 આપણો આન્સર હશે. ઓકે, સો ફ્રેન્ડ્સ સ્ટેપ બાય સ્ટેપ જવાનું, ફોર્મ્યુલાનો યુઝ કરવાનો, સહેજ પણ તકલીફ પડશે. સેમ એના જેવું એક બીજું એક્ઝામ્પલ જુઓ. ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ Ecell. આ પ્રમાણે તમને સેલ પ્રેઝન્ટેશન આપ્યું છે, બંનેના રિડક્શન પોટેન્શિયલ આપ્યા છે, E0 સેલ આપેલો નથી. સો ફર્સ્ટ ઓફ ઓલ યુ હેવ ટુ કેલ્ક્યુલેટ E0 cell. Now here Zn is a anode and Cd is a cathode. So E0 cell is equal to E0 reduction cathode minus E0 reduction anode. ચલો બંનેના પોટેન્શિયલ આપ્યા છે -0.40 and -0.76. ચલો અહીં પ્લસ થઈ જશે તો +0.76. સો આપણને મળશે E0 cell 0.361. Now n is equal to 2. ચલો વેલ્યુ મૂકી દો તો E cell is equal to E0 cell minus 0.059 upon n log Zn2 plus upon Cd2 plus. ચલો 0.36 minus 0.059 upon n એટલે કેટલા? તો 2 log Zn2 plus 0.6 and Cd2 plus 0.85 વેલ્યુ મૂકી દો. ચલો 0.36 minus 0.0295 log, ચલો આનો બંનેના ડિવાઇડ કરશો એટલે 0.7058. now 0.36 minus 0.0295. હવે જો આને પણ તમારે ડેસિમલ અહીં લઈ જવાનો તો 7.058 into 10 raised to minus 1 કરી દેવાનો. ચલો હવે એનો તમે log જોશો તો 0.36 minus 0.0295. ચલો 7058 નો log જુઓ તો જો 70 નું કોલમ જોવાનું. ચલો 70 નું કોલમ, 70 ના કોલમમાં 5 નંબરનું આ કોલમ જોવાનું અને 8 નો ડિફરન્સ એડ કરવાનો. તો જો 70 માં 5 એટલે 8482, રાઈટ? અને એની અંદર કેટલા એડ કરવાના? ડિફરન્સમાંથી 8 એડ કરવાના. ચલો 8 નંબરનું કોલમ જુઓ તો 8 નંબરના કોલમની અંદર 5 છે તો શું આવશે? 8487. ઓકે, આટલાનો log કેટલો થાય? 8487 minus 10 raised to minus એટલે એનો log -1. ચલો અહીં માઈનસ કરશો તો -0.1513, મલ્ટીપ્લિકેશન કરશો તો માઈનસ માઈનસ પ્લસ થઈ જશે અને આ બંનેનું પ્લસ કરશો એટલે 0.3644 આટલા વોલ્ટ તમને, રાઈટ? સો આ પ્રમાણે તમારે E cell કેલ્ક્યુલેટ કરી દેવાનું. એવું જ થર્ડ એક્ઝામ્પલ છે. આ એક્ઝામ્પલની અંદર પણ જો આ બુકનું જ એક્ઝામ્પલ છે, એક્સરસાઇઝમાં છે. કેલ્ક્યુલેટ E cell of the following: Sn/Sn2 plus 0.05 molar, H plus 0.02 H2PT. ચલો અહીં Sn2 plus Sn નો રિડક્શન પોટેન્શિયલ -0.14 છે, હાઇડ્રોજન નો આપ્યો છે 0, રાઈટ? સો ફર્સ્ટ ઓફ ઓલ તમે પહેલા E0 સેલ કેલ્ક્યુલેટ કરો. ચલો Sn છે એનોડ ઉપર છે, હાઇડ્રોજન છે કેથોડ ઉપર છે, તો અહીં રિડક્શન કેથોડ માઈનસ એનોડ તો 0 -0.14. so E0 cell is equal to +0.14. now n is equal to 2, so E cell is equal to E0 cell minus 0.059 upon n log Sn2 plus H plus n square, right? चलो वैल्यू મૂકી દો તો 0.14 0.059 upon 2 log Sn2 plus तो 0.05 upon 0.02 એનો સ્ક્વેર कर दो. तो चलो 0.14 minus 0.0295 log 0.05 upon 0.0004. चलो तो અહીં મલ્ટીપ્લાય ભાગાકાર કરશો તો 125 આવશે. ચલો 125 આવે તો 0.14 minus 0.0295. હવે જો અહીં પોઈન્ટ ક્યાં સમજવાનો? આપણે પોઈન્ટ અહીં સમજવાનો. સો 1 2 3 ડેસિમલની લેફ્ટ સાઈડે 3 આંકડા છે તો 3 માંથી 1 માઈનસ કરો તો કેટલા વધે? 2.
તો અહીં પોઈન્ટ કેટલા મળ્યા આપણને 2. પછી પોઈન્ટ કરવાનો અને પછી 1 2 5 નો લોગ જોવાનો. 12 ના કોલમમાં 5 નંબરનું કોલમ જોઈ લેવાનું, બરાબર? તો આપણને મળશે 0.0969, રાઈટ? તો ચલો મલ્ટીપ્લાય કરો, માઈનસ કરશો તો તમને વેલ્યુ મળશે. સોરી, વેલ્યુ એક્ઝેક્ટ એની વેલ્યુ થશે, સીધો આન્સર અહીં થશે 0.078. આ એનો આન્સર છે 0.078. ઓકે ફ્રેન્ડ્સ, સો આ પ્રમાણે તમારે Ecell નો યુઝ કરી અને ફોર્મ્યુલાનો યુઝ કરી અને Ecell કેલ્ક્યુલેટ કરવો હોય તો આ પ્રમાણે કેલ્ક્યુલેટ કરવાનો એકદમ સિમ્પલ એક્ઝામ્પલ છે. એક વખત કેલ્ક્યુલેટ કરશો એટલે તમને ક્લિયર થઈ જશે, રાઈટ?